અને હું લગ્નના ફેરા પૂરા કરું તો મારું જીવતર લાજે. અરે મારી રજપૂતાઈ લાજે, આ લગ્ન મંડપ લાજે ને એમાં મહાલતી મારી અર્ધાંગીની એ લાજે. પણ બેટા, માતાજી નો કરે ને તને કઈ થઈ જાય તો અમારી દીકરીનું જીવતર દોયલું થઈ જાય એનું શું? દેવી, કદાચ તમારી નજરે હું દોષી બને, પણ શું તમે ઈચ્છશો કે ગાયોને નધણિયાત મેલી ચોરીના 4 ફેરા પૂરા કરું? હે, જેથી પછી આખું આખું મલક તમને મેણા મારે કે લગનની મોજ ખાતર રાજપૂત પોતાની નેક ટેક ભૂલ્યો. એવા નૂર વિહોણા ક્ષત્રિયની અર્ધાંગીની કહેવડાવવાનું ગમશે તમને? નાજી, નહીં ગમે. હું એક ક્ષત્રિયની દીકરી છું. તમારી ગૌરક્ષા અને પશુ પંખી માટે મરવા મારવાની નેકટેક સાંભળીને જ તમને પરણવા તૈયાર થઈ છું. 3 ફેરા આ માંડવી લીધા છે. હવે 4થો ફેરો ત્યારે જ લઈશ જ્યારે તમે ગૌ માતાની વહારે થઈ લૂંટારાઓને ઝેર કરશો. નહીં તો પછી સ્વર્ગમાં ફેરા પૂરા થશે. વાહ! ક્ષત્રિયાણીને છાજે દબદબાને તમે નિભાવ્યો રાજપૂતાણી. દહીન છે તમને. ક્ષત્રિયો, હવે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલને આપો સિહોરી તલવાર, લોખંડી ઢાળ, પમ્મર ભાલું, કટાર અને મૂકો મુખમાં તુલસીનું પાન. પોપટને પારે વાતણી રાણા તુર મોત મેલ જે ધર રે ખાંડા નો ખેલ જોલવીર સચંગા વાછરા. ખમ્મા ખમ્મા હીરા ઢોલી, તને જાજી ખમ્મા. સાતમને સોમવાર ને જ રે, સાતમને સોમવાર ને 11મો અવતાર જે દી સીતાની સંભાળ તે દિવી માન રૂપે વાછરા. સંગે સમદર છકેલા મરદ મઢેલા સૌની પેલા વેર કરે. ધર ધર્મની ધરવા પર દુઃખ હરવા મરદો મરવા તેગ ધરે આજ મરદો મરવા તેગ ધરે આજ મરદો મરવા તેગ ધરે.
ક્ષત્રિય વચરાજ બાપુનો ખમ્મા બાપુ, સોલંકી કુળને જાજરી ખમ્મા. અરે દુશ્મનોને મારી ભગાવ્યા, ગૌ માતાની રક્ષા કરી. લ્યો બાપુને વિજય તિલક કરો અને હું દલથી ઢોલ વગાડી વિજયના વધામણા આલું.